વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ 9 નો સમાજ વિજ્ઞાનનો પ્રથમ એકમ, ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય. ધોરણ 8માં આપણે જોઈ લીધું છે કે કેવી રીતે ભારતની અંદર યુરોપિયન પ્રજાનું આગમન થયું અને એમણે કઈ જગ્યાએ પોતાના વેપારી મથકો સ્થાપ્યા હતા. આ એકમમાં આપણે જોવાના છે બ્રિટિશ સત્તાનો ઉદય કેવી રીતે થયું, એમણે કઈ જગ્યાએ પોતાની વેપારી મથકો સ્થાપ્યા હતા, કેવી રીતે એ લોકોએ રાજનીતિમાં પગ મૂક્યું, કયા કયા યુદ્ધો થયા હતા, અને સાથે બ્રિટિશ સત્તાનો જે 200 વર્ષનો સમયગાળો હતો એનાથી ભારતની ઉપર આર્થિક અને સામાજિક કઈ અસરો થઈ. તો પહેલા થોડુંક પુનરાવર્તન કરી લઈએ કે ભારતની જે વસ્તુઓ હતી, મરી મસાલા, તેજાના મરી મસાલાઓ હતા, રેશમી કાપડ હતું, સુતરાઉ કાપડ હતું, શણ હતું, આ બધી વસ્તુઓની જે માંગ હતી એ યુરોપમાં, આખી દુનિયામાં બહુ જ વધારે હતી. હવે એ સમયે જમીન માર્ગથી યુરોપિયન પ્રજા ભારતમાં આવતી હતી. હવે થયું એવું કે તુર્ક મુસ્લિમોએ કોન્સ્ટન્ટિનોપલ જીતી લીધું અને એમણે એ માર્ગ આવવા જવા માટે યુરોપિયન પ્રજા માટે બંધ કરી દીધું. હવે એ સમયે ઘણા બધા યુરોપિયન લોકોએ વિચાર્યું કે આપણે જો ભારત જવું હોય તો જળમાર્ગે જવું પડશે. હવે જળમાર્ગે એ સમયે કોઈ ગયું નહીં હતું, એટલે એની શોધ કરવાની ફરજ પડી. ઘણા બધા ખલાસીઓ નીકળી ગયા ભારતની શોધમાં. એમાં મુખ્ય જે હતા એ ક્રિસ્ટોફર કોલમ્બસ હતો, વાસ્કો દી ગામા, બાર્થોલોમ્યુ જે હતું એને કેપ ઓફ ગુડ હોપ નામનો એક ટાપુ શોધ્યું હતું. ક્રિસ્ટોફર કોલમ્બસ એક ટાપુ પાસે પહોંચ્યો. એણે લાગ્યું કે આ જે ટાપુ છે ભારત છે. એણે આખી જિંદગી એ ટાપુ પર વિતાવી અને એ જ્યાં સુધી જીવ્યો ત્યાં સુધી એને એવું જ હતું કે એ ટાપુ જે છે એ ભારત છે. પણ ખરેખર એ વેસ્ટ ઇન્ડિઝનો એક ટાપુ હતો જે હાલ અમેરિકામાં આવે છે. હવે એના પછી જે પ્રથમ વ્યક્તિ હતો, પ્રથમ ખલાસી જેને ભારતની શોધ કરી હતી જળમાર્ગે, એ હતો વાસ્કો દી ગામા. ઈસવીસન 1498માં એણે પ્રથમવાર ભારતની શોધ કરી હતી. એ ભારતના સૌથી પહેલા કાલિકટ બંદરે પહોંચ્યો. ત્યાં કાલિકટ બંદરે જે સમુદ્ર હતો ત્યાં એક માછીમાર પોતાની નાની નાવડીમાંથી જાળ ફેંકીને માછલી પકડી રહ્યો હતો. તો વાસ્કો દી ગામાએ પૂછ્યું કે તું ક્યાંથી છે? એણે કીધું હું ભારતમાંથી છું. તો વાસ્કો દી ગામાએ કીધું કે મને ભારત જવું છે. એણે કાલિકટના બંદરે લઈ ગયો. ત્યાંનો રાજા હતો ઝામોરીનને જ્યારે ખબર પડી કે કોઈ વિદેશી આવી રહ્યા છે ભારતમાં, તો એણે એના માટે ભવ્ય સ્વાગત કર્યું. તો એવી રીતે પ્રથમવાર પોર્ટુગલના લોકોએ ભારતમાં પગ મૂક્યો. હવે જે પોર્ટુગીઝ હતા એમણે વેપારી મથકો સ્થાપ્યા હતા. મોટે ભાગે એમણે દીવ, દમણ, ગોવા, કોચીન, મલક્કા જેવા પ્રદેશોમાં વેપારી મથકોની સ્થાપના કરી હતી. એના પછી હોલેન્ડના ડચ લોકો, ડેનમાર્કની ડેનિશ પ્રજાઓ ભારતમાં આવી. થોડાક જ સમયમાં ભારતમાં બ્રિટિશર્સનો, અંગ્રેજોનો આગમન પણ થયો. અંગ્રેજોએ ઈસવીસન 1600ની સદીમાં રાણી એલિઝાબેથની પરવાનગીથી બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી. પણ ઈસવીસન 1608 સુધી ભારતમાં એ લોકોએ કોઈ વેપાર કર્યું નહીં. ઈસવીસન 1608માં તેમણે સૌપ્રથમ પોતાની કંપનીની શિપ ભારતમાં મોકલી. એ સુરત બંદરે પહોંચી હતી. ત્યાર પછી થોડાક જ વર્ષોમાં એમણે સુરત, અમદાવાદ, ભરૂચ ખાતે વિવિધ કોઠીઓની સ્થાપના કરી દીધી. હવે એમના થોડાક સમય પછી જ ફ્રેન્ચ લોકોનો પણ ભારતમાં આગમન થઈ ગયો. હવે ફ્રેન્ચ લોકો જે ભારતમાં આવ્યા તો અંગ્રેજ લોકો અને ફ્રેન્ચ લોકો વચ્ચે વેપાર કરવા માટે ઘણો બધો સંઘર્ષ થયો હતો. એ સાથે અંગ્રેજોનો મુખ્ય જે પ્રદેશો હતા એ ગુજરાતની અંદર હતા અને એ લોકો મરાઠાના દબાણની અંદર હતા. એટલે અંગ્રેજોએ સ્થળાંતર કરી લીધું દક્ષિણ અને પૂર્વ ભારતની તરફ. ત્યાં એ લોકોએ માછલીપટ્ટમ, ફોર્ટ વિલિયમ્સ, સેન્ટ જ્યોર્જ જે ચેન્નઈ અને કોલકાતામાં છે એ જગ્યાએ પોતાની નવી કોઠીઓની સ્થાપના કરી. ફ્રેન્ચ અને અંગ્રેજો વચ્ચે
વેપારના લીધે ઘણા બધા સંઘર્ષો થતા હતા. ફ્રેન્ચ લોકોએ પોતાની ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની શરૂઆત કરી 1668ની સાલમાં. એ લોકોએ માહે, ક્રાઇકલ, પોંડિચેરી, ચંદ્રનગર, માછલીપટ્ટમમાં પોતાની કોઠીઓ સ્થાપી હતી. હવે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની વચ્ચે યુદ્ધ થયું. યુદ્ધમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની જીતી ગઈ. એટલે ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના હાથે અમુક જ પ્રદેશો લાગ્યા, બાકીના બધા પ્રદેશો બ્રિટિશ સત્તાના હેઠળ ચાલ્યા ગયા. અને એ જ સાથે એ વચ્ચેની લડાઈથી જે ડચ લોકો હતા હોલેન્ડના, એ લોકોની પાસેથી સર્વપણે સત્તા ચાલી ગઈ અને એમણે ભારત છોડીને જવું પડ્યું. હવે થોડાક જ વર્ષોની અંદર એ સમયે બંગાળની અંદર બંગાળનો જે એક રાજા હતો સિરાજુદ્દૌલાને ખબર પડી કે અંગ્રેજોએ એના રાજ્યની અંદર કિલ્લા બાંધી રહ્યા છે. તો એણે પોતાનો સૈન્ય મોકલ્યો. એની પાસે ભવ્ય સેના હતી અને એને કિલ્લો તોડાવી દીધો. તો જ્યારે બ્રિટિશર્સને ખબર પડી કે એ લોકોને કિલ્લો તોડાવી દીધો છે, પણ એ લોકો કંઈ કરી શકતા ન હતા, કેમ કે એમને ખબર હતી કે સિરાજુદ્દૌલા પાસે એક ભવ્ય સેના છે, એક મોટો રાજા છે અને એમની પાસે બહુ જ નાની સેના છે. તો એમનો જે કપ્તાન હતો બ્રિટિશર્સનો, જે મુખ્ય હતો, એણે કાવતરો ઘડ્યો. બ્રિટિશ લોકોએ વિચાર્યું કે એમની સામે સીધો આપણે જીતી શકતા નથી. એટલે એમણે સિરાજુદ્દૌલાનો સેનાપતિ હતો મીર જાફર, એને કીધું કે જો તું સિરાજુદ્દૌલાની સાથે રહેશે તો આખી જિંદગી તને રાજાની હેઠળ એક સેનાપતિના પદ પર રાજ કરવું પડશે. જો તું અમારો સાથ આપશે તો તને નવાબની ગાદી મળશે, નવાબની સત્તા મળશે, તું રાજા બની જશે. અને મીર જાફર એમ બ્રિટિશર્સના ષડયંત્રમાં આવી ગયું. પ્લાસીનો યુદ્ધ થવાનું નક્કી થયું સિરાજુદ્દૌલા સાથે, અને જેમ ધાર્યું હતું એ પ્રમાણે મીર જાફરે અંગ્રેજોનો સાથ આપ્યો અને સિરાજુદ્દૌલાની હાર થઈ. હવે બંગાળનો બહુ મોટો પ્રાંત એ લોકો પાસે મળી ગયું હતું. તો પ્લાસીનું યુદ્ધ થયું હતું પ્લાસી ખાતે, પ્લાસીના પ્રદેશ પાસે. પછી એના પછી થોડાક સમય પછી બક્સરનું યુદ્ધ થયું. જે બક્સરનું યુદ્ધ હતું એમાં જ્યારે પ્લાસીના યુદ્ધ પછી અંગ્રેજો હતા એમણે મીર જાફરને નવાબની ગાદી પર બેસાડી દીધો હતો. હવે મીર જાફર જે છે એ ખાલી દેખાવા માટે રાજા હતો, ખરેખર પાછળથી બધું નિયંત્રણ અંગ્રેજો કરી રહ્યા હતા. અને એના નામ હેઠળ અંગ્રેજોએ ઘણા બધા પૈસાઓ, ઘણી બધી જાહેર સંપત્તિઓ પોતાના કબજે કરી લીધી હતી. પણ અંગ્રેજોને ડર હતો કે મીર જાફર જો વધારે સમય એમની સાથે રહેશે તો એ એમને દગો કરી શકે છે. એટલે એમને મીર જાફરને બદલીને મીર કાસિમને ગાદી પર બેસાડી દીધો. પણ મીર કાસિમ મીર જાફર કરતા વધારે ખરાબ અંગ્રેજો માટે નીવડી આવ્યું. એટલે એમણે ફરી પાછો મીર જાફરને ગાદી પર બેસાડી દીધો, મીર કાસિમને ગાદીથી નીકાળી દીધો. હવે મીર કાસિમ જે છે એ ગુસ્સે ભરાયો હતો, એટલે એ ગયો અવધના નવાબ પાસે. અવધનો નવાબના દરબાર ભરાયો હતો. ત્યારે એ જ સમયે અવધના નવાબના દરબારમાં મુગલ બાદશાહ એમની મુલાકાત લેવા આવ્યા હતા. તો એણે બંને સામે પોતાની વાતની રજૂઆત કરી. એટલે ત્રણે મળીને, મીર કાસિમ, અવધનો નવાબ અને મુગલ બાદશાહ ત્રણે મળીને અંગ્રેજોના ખિલાફ યુદ્ધ કરવાનો કાવતરો કર્યો, યુદ્ધ કરવાની પ્લાનિંગ કરી. એટલે એ લોકોએ બક્સર ખાતે યુદ્ધ યોજ્યું અંગ્રેજોના વિરુદ્ધમાં. પણ આ ત્રણેયની સંયુક્ત સેના હેઠળ ત્રણેય સંયુક્ત સેના હતી, એ છતાં અંગ્રેજો એમને હરાવી દીધો. અને એનાથી અંગ્રેજોને એમની પાસે રાજકીય સત્તા આવી ગઈ. હવે આખા બંગાળની અંદર નિડરતાથી રાજ કરી શકતા હતા. પણ થોડાક જ સમયમાં
અંગ્રેજોએ નિયામક ધારો પસાર કર્યો. આ ધારા હેઠળ એ લોકોએ ગવર્નર પસંદ કર્યો અને એ ગવર્નર કંપની હેઠળ જેટલા પણ રાજકીય અને સામાજિક ફેસલા હોય એ લેવાનું કામ કરે. ઘણા બધા જે રાજાઓ હતા એમના વિરુદ્ધ હતા. એમાંથી હતા અમુક મરાઠા રાજાઓ અને મૈસૂરના હૈદર અલી. તો વોરન હેસ્ટિંગ હતો એ પ્રથમ ગવર્નર બન્યો. વોરન હેસ્ટિંગે પ્રથમ મરાઠા યુદ્ધ અને દ્વિતીય મૈસૂર વિગ્રહ કર્યો. પ્રથમ મરાઠા યુદ્ધ કર્યો અને દ્વિતીય મૈસૂર વિગ્રહ કોની સાથે? મૈસૂરના હૈદર અલી સાથે. પછી એ સમયે એના પછી બીજો બન્યો કોર્નવેલિસ હતો. એને ત્રીજો મૈસૂર યુદ્ધ કર્યો ટીપુ સુલતાન સાથે. ટીપુ સુલતાન સાથે કોર્નવેલિસે જ્યારે યુદ્ધ કર્યો ત્યારે કાવતરા ઘડ્યા અને એના કારણે ટીપુ સુલતાનની હાર થઈ અને ટીપુ સુલતાને નિયામક ધારો પસંદ કરવો પડ્યો. નિયામક ધારો પર હસ્તક્ષેપ કરવા પડ્યા. એના પછી બન્યો જોહન શોર, જેણે તટસ્થતાની નીતિ અપનાવી. એની નીતિના લીધે અંગ્રેજોની જે માન સન્માન હતું એ ઘટી ગયું અને જે મરાઠાઓ હતા એ વધારે શક્તિશાળી બની ગયા. એના પછી આવ્યો વેલેસ્લી, જે સહાયકારી યોજના લઈને આવ્યો હતો. આ સહાયકારી યોજનાને મીઠા ઝેરની યોજના પણ કહેવાય છે. આ યોજના હેઠળ અમુક નિયમો ઘડવામાં આવ્યા હતા. એમ કહેવામાં આવે છે કે આ સહાયકારી યોજના એમ દેખાવામાં જે ભારતના નવાબો અને રાજાઓ હતા એમને સહાયતા કરવા માટેની હતી, પણ ખરેખર એ સહાયકારી નીતિ હેઠળ અંગ્રેજોએ ઘણા બધા પ્રદેશો પોતાના કબજામાં લઈ લીધા હતા. ઘણા બધા રાજાઓ પાસે જઈને એમણે સહાયકારી નીતિ સાથે સંધિ કરાવી, જેમાં નિયમો હતા કે જેટલો પણ ટ્રેનિંગ થશે, સૈનિકોની જે ટ્રેનિંગ થશે, સૈનિકોને જે શીખવાડવામાં આવશે એ બધું અંગ્રેજો કરશે. તમારા કોઈ રાજા છે એ રાજાના જે સૈનિકોનો દેખભાળ રાખવાનું કામ છે અંગ્રેજો કરશે. અને એનો જે ખર્ચ છે એ ખર્ચ માટે એ રાજા કોઈ ઉપજાઉ પ્રદેશ આપશે. એ પ્રદેશ જે આવક ઉપજાવતો હોય અથવા તો એટલો પૈસા આપશે એને દેખરેખ રાખવા માટેના. બીજું, એમણે કોર્ટની અંદર જેમ જે દરબાર હોય રાજાના એની અંદર અંગ્રેજ પ્રતિનિધિ ચૂંટવો પડશે. અંગ્રેજ પ્રતિનિધિ સિવાય બીજો કોઈ પ્રતિનિધિ એ દરબારમાં ચૂંટી ના શકે. કોઈ બીજો વિદેશી પ્રતિનિધિ ના ચૂંટી શકે. તો આ બધા જે કોઈ પણ જે પ્રદેશ હોય એ પ્રદેશનું મુખ્ય શું હોય? એ પ્રદેશનું મુખ્ય જે હોય છે એની સૈન્ય હોય છે. અને જો બ્રિટિશર્સ હોય સૈન્ય પર જ કબજો કરી લે તો એ રાજા પાસે બીજું કઈ વસ્તુ બચતી નથી. એટલે આ સહાયકારી યોજના હેઠળ અંગ્રેજ સરકારો પાસે ઘણા બધા નવા પ્રદેશો આવી ગયા. એ જ વેલેસ્લી હેઠળ ચોથું મૈસૂરનો વિગ્રહ થયો, જેમાં ટીપુ સુલતાનની હાર થઈ. ટીપુ સુલતાનનો પરાજય થયો અને ટીપુ સુલતાનની સાથે એ જ યુદ્ધની અંદર ટીપુ સુલતાન માર્યો ગયો. હવે એના પછી આવ્યો હેસ્ટિંગ્સ. હેસ્ટિંગ જે હતો એણે શું કર્યું કે જે નેપાળના ગોરખાઓ હતા, ગોરખાઓ સૈનિકો છે નેપાળના, એ બહુ જ ખડતલ પહાડી સૈનિકો હોય છે, બહુ જ ખડતલ અને મજબૂત હોય છે. તો આ ગોરખાઓને સાથે યુદ્ધ કરીને એને પોતાની અંદર લઈ લીધા, પોતાની સૈન્યમાં લઈ લીધા. પછી પિંઢારા હોય. આ પિંઢારા એક પ્રકારની એક જંગલી જાતિઓ છે, જંગલી લોકો છે, જેમની સૈન્ય હોય છે, પણ એમની સૈન્યની અંદર કોઈ સેનાપતિ હોતો નથી. એ યુદ્ધ કરે છે અને એમ જ યુદ્ધ કરે છે અને યુદ્ધ કર્યા પછી એમને કોઈ રાજ્ય જીતવાનો ઉદ્દેશ નથી હોતો. એમને યુદ્ધ કર્યા પછી પોતે આ જે યુદ્ધના લૂંટેલો માલ હોય છે એ લૂંટેલા માલથી પોતાનું ગુજરાન ચલાવે છે. તો એક પ્રકારના લૂંટેરાઓ હતા, પણ બહુ જ શક્તિશાળી હતા. એટલે પિંઢારાઓને પોતાની સાથે સામેલ કરી લીધા. અને ત્રીજો મરાઠા વિગ્રહ હેસ્ટિંગના હેઠળ થયો હતો. એના પછી બન્યો વિલિયમ બેન્ટિક. આ વિલિયમ બેન્ટિક હતો એ ઉદારવાદી ગવર્નર હતો. આ ગવર્નરે ઘણી બધી ઉદારવાદી નીતિઓની ઘડતણા કરી હતી. આનાથી પહેલા જેટલા પણ ગવર્નરો હતો એ ગવર્નરે સામ્રાજ્યવાદી નીતિ અપનાવી હતી. એટલે પોતાનું સામ્રાજ્ય વધારવાનું, બીજાના રાજ્યો પર અંકુશ કાઢવાનું કામ કર્યું હતું.
અને એના કારણે ભારતની અંદર ભારતના જે પ્રજા હતી એની અંદર અસંતોષનો ભાવ જન્મી ગયો હતો. આને ખબર હતી એટલે એણે ઉદારવાદી નીતિ અપનાવી કે ભારતના જે લોકો છે એમની અંદર આ અસંતુષ્ટિના લીધે એકતા ના આવી જાય. એના પછી ડેલહાઉસી ગવર્નર બન્યો. ડેલહાઉસીએ જીત જપ્તી અને ખાલસા નીતિ અપનાવી. આ ખાલસા નીતિ શું છે? તો ખાલસા નીતિ એવી નીતિ છે જે અમુક બહાના કાઢીને જે રાજાઓની પાસેથી પ્રદેશો જપ્તી લે છે. એની ખાલસા નીતિમાં એણે ઘણા બધા જે રાજ્યો હતા એને યુદ્ધ કરીને જીતી લીધા, જેમ કે પંજાબ છે, પેગુ છે, બર્માનો ભાગ છે. હવે અમુક રાજ્યો એવા જેના રાજા કે રાણીના જે પુત્ર હોતા નથી, અપુત્ર હોય છે, જેમ કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હતી, એમનો કોઈ પુત્ર નહીં હતું. તો એવા બધા રાજ્ય એમ કે આમના પુત્રો નથી એટલે હવે અમારા થઈ ગયા. તો આ અપુત્ર રાજા રાણીઓના જે પ્રદેશો છે એ અંગ્રેજ બ્રિટિશ સત્તાએ પોતાના કબજા હેઠળ કરી લીધા, જેમાં સતારા, જોધપુર, ઝાંસી, નાગપુર જેવા પ્રદેશો સામેલ છે. પછી બીજા અમુક જગ્યાએ લોકો રાજાને જઈને કહે કે તમે તમારા રાજ્યમાં બરાબર વહીવટ નથી કરી રહ્યા, અને આમ ગેરવહીવટીના બહાના હેઠળ એ પ્રદેશ પર અંગ્રેજો કબજો કરી લેતા. એના પછી અમુક પ્રદેશો એવા હતા જેમણે કહેતા કે અમે તમારી સેનાને બહુ જ ટ્રેન કરી છે, અમે તમારી સેનાની પાછળ આટલું ખર્ચ કર્યો છે, એટલે હવે તમે અમારે પૈસા નહીં ચૂકવી શકો તો અમે તમારું પ્રદેશ લઈ લઈશું. તો એવા કરીને એણે નિઝામનો વરાડ પ્રાંત છે પોતાના કબજા હેઠળ લઈ લીધું હતું. પછી બીજા એવા ઘણી બધી સત્તાઓ ભારતમાં નાની સત્તાઓ હતી, જેમાં સત્તાઓ ખરેખર હતી જ નહીં, એ લોકો શાસન કરી જ નથી રહ્યા હતા, નામ માત્ર સત્તાઓ હતી. એમણે પણ બધી સત્તાઓ અંગ્રેજોએ પોતાની કાબા હેઠળ લઈ લીધી. તો આમ ડેલહાઉસીની જે નીતિ હતી એના કારણે પણ અંગ્રેજ સત્તાનો બહુ મોટો સામ્રાજ્ય વિકાસ થયો હતો. ડેલહાઉસી અને વેલેસ્લી આ બે જે ગવર્નર હતા એમણે અંગ્રેજ સત્તાનો સૌથી વધારે વિકાસ કર્યો હતો. તો આ આપણે જોયું કે કયા યુદ્ધ થયા, કયા ગવર્નરો આવ્યા, કયા ગવર્નરે કઈ નીતિઓ બનાવી. હવે ભારતની અંદર અંગ્રેજોના આટલા મોટા શાસન કાળથી સામાજિક અને આર્થિક અસરો શું પડી હતી? તો જે આર્થિક અસરો હતી એ મોટે ભાગે નેગેટિવ હતી. આર્થિક રીતે અંગ્રેજોએ ભારતમાં વેપાર કરવાની દ્રષ્ટિથી આવ્યા, એમણે રાજનીતિ કરી, એ છતાં પણ એમણે ભારતને એક વેપારની દ્રષ્ટિથી જોયું. એમણે ભારતની જો કાચો માલ હતો એ કાચો માલને સસ્તા ભાવે ભારતમાંથી લઈ જતા હતા, અને યુરોપની અંદર જેમની પાસે ફેક્ટરીઓ હતી એ સમયે ઔદ્યોગિકરણ થઈ રહ્યું હતું, તો ફેક્ટરીઓમાં એ કાચા માલનો ઉપયોગ કરીને એનાથી ઉત્પાદન કરવામાં આવતું હતું, કાપડોનું ઉત્પાદન, બીજી ઘણી બધી વસ્તુઓનું ઉત્પાદન. અને એ ઉત્પાદન કર્યા પછી જે વસ્તુઓ ઉત્પાદિત થઈ ગઈ છે એને ભારતમાં લાવીને વેચવામાં આવતી હતી. તો ભારતમાં એ વસ્તુઓને ઊંચા ભાવે વેચવામાં આવતી હતી, જ્યારે કે જે કાચો માલ હતો એને બહુ સસ્તા દામે ખરીદી લેવામાં આવતી હતી. તો એ લોકો ભારતને કાચો માલના ઉત્પાદક તરીકે અને એક પોતાના બજાર તરીકે ગણના કરતા હતા. એનાથી અંગ્રેજોના આવ્યાથી પહેલા ભારતની અંદર જે ખેડૂત હતો, જે ઉત્પાદકો હતા, એ બધા બહુ જ સ્વનિર્ભર હતા. પણ અંગ્રેજોના આવ્યા પછી એ લોકો પાયમાલ થઈ ગયા. ખેતરનો અમુક ભાગ અંગ્રેજોને કરવેરા સ્વરૂપે એ લોકોને આપવો પડતો હતો. ઘણી બધી જગ્યાએ અંગ્રેજો એમને ઉપર દમન નીતિ કરતી હતી, અને જો એ લોકો એનો પાલન ના કરે તો એમને ફટકો મારી જેલમાં પૂરી દેવામાં આવતું હતું. તો આ બધી દમનકારી નીતિઓના કારણે ભારત જે હતું એ આખું અંગ્રેજ સત્તા હેઠળ આવી ગયું હતું અને પાયમાલ બની ગયું હતું. ભારતનો ખેડૂત પાયમાલ બની ગયા હતા. જે નાના ગૃહ ઉદ્યોગો હતા, ઔદ્યોગિકરણના કારણે એ નાના ગૃહ ઉદ્યોગો ભાંગી પડ્યા હતા. તો આર્થિક જે અસર હતી એ મોટે ભાગે નકારાત્મક હતી, જ્યારે કે સામાજિક જે અસરો હતી એ પોઝિટિવ સાઇડની હતી, હકારાત્મક હતી. કેમ કે ઘણા બધા જે ગવર્નરો છે, જેમ કે ડેલહાઉસી, એ સુધારાવાદી ગવર્નર તરીકે જાણીતો હતો. એણે ભારતમાં જે ઘણા બધા કુરિવાજો હતા, સતી પ્રથાના, બાળકીને દૂધ પીતો કરવાનો,
જે વિધવા હોય એને લગ્ન ના થવા દેવાનું, આ બધા જે કુરિવાજો હતા એ કુરિવાજો પર એ લોકોએ કાયદાઓ ઘડ્યા. અને આ બધા સામાજિક સુધારાના કાર્ય કરવામાં ઘણા બધા સુધારાવાદીઓ જે હતા, જેમ કે રાજા રામમોહન રાય, દુર્ગારામ મહેતા, બહેરામજી મલબારી, આ બધા સુધારાવાદી લોકોએ ઘણા બધા પ્રયત્નો કર્યા. અને એમના પ્રયત્નોના કારણે વિધવાના પુનઃ લગ્ન થવાનો કાયદો ઠરાવ પસાર થયો, સતી પ્રથા અટકી ગઈ, અને બાળકીને દૂધ પીતી જે પ્રથા હતી, આ બધા કુરિવાજો બંધ થઈ ગયા. એના સિવાય ભારતની જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એનો ઘણો બધો વિકાસ થયો, નવા નવા રોડો બનવા લાગ્યા, શિક્ષણ ક્ષેત્રે ઘણો બધો વિકાસ થયો, અંગ્રેજી કેળવણી માટેની યુનિવર્સિટીઓ સ્થાપના થઈ, અંગ્રેજી શિક્ષણનો વિકાસ થયો. તો આવી રીતે જે સામાજિક વિકાસો હતા, આ બધા બીજા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ છે એ બધા અંગ્રેજોએ પોતાના લીધે કર્યા હતા. તાર ટપાલ સેવાઓની સ્થાપના એમણે કરી હતી. તો અંગ્રેજોએ ભારતમાં આવ્યા, એના કારણે ઘણા બધા સુધારાઓ તો થયા, પણ એની સામે જે નુકસાન થયું હતું, આર્થિક રીતે જે નુકસાન થયું બહુ જ વધારે થયું હતું. કેમ કે બધા ગૃહોદ્યોગ ભાંગી પડ્યા હતા, લોકો પાયમાલ થઈ ગયા હતા, લોકોની પાસે રોજગાર નહીં હતું, કાચો માલ સસ્તા ભાવે અંગ્રેજોને વેચવો પડતો હતો, બજારમાં એ લોકોની મોનોપોલિસી ચાલતી હતી કે બીજી બધી જે પ્રોડક્ટ છે, બીજી બધી જે ઉપજો છે એ કોઈ ખરીદી ના શકે, ફક્ત એમની જ ઉપજો ખરીદવી પડે. તો એમનું જે ઇન્ફ્લુઅન્સ હતું એના કારણે ભારતને આર્થિક રીતે બહુ જ નુકસાન થયું હતું. પણ ઘણા બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટથી એના ફાયદા થયા હતા. તાર ટપાલની સુવિધાઓ શરૂ થઈ હતી, મુંબઈ અને થાણે વચ્ચે સૌપ્રથમ રેલવેની સ્થાપના થઈ હતી. અને એ બધા જે અંગ્રેજી કેળવણીનો જે એમણે યુનિવર્સિટીઓ સ્થાપી હતી, એ એમના પોતાના માટે આ બધું કર્યું હતું, પણ એના લીધે ભારતના લોકોને ફાયદો થયો હતો. પણ આ જ શિક્ષણ વધવાના લીધે જ્યારે પ્લાસીનું યુદ્ધ થયું હતું 1757માં, એના એક સદી પછી આ અંગ્રેજ લોકોની જે સત્તા હતી એના અસંતોષ પ્રજામાં ઊભું થઈ ગયું હતું. તો એક સદી પછી 1857માં ઘણો મોટો એક વિગ્રહ થયો હતો, અને એમ માનવામાં આવે છે કે આટલો મોટો વિગ્રહ હતો જેમાં આખા દેશના લોકો જોડાયા હતા, કે આ સમયે બધાને એવું લાગતું હતું કે ભારત આઝાદી મળી જશે. આ આગળ આપણે જોવાના છીએ. તો અહીંયા તમારો ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય એકમ પૂરો થાય છે.